हेलो कुकिंग क्रेजी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं गणेश चौथ निमित्ते गणेशजी ने धराता गोळ चूरमाना लाडूनी रेसिपी, जेमां आपणे तेलनो उपयोग बिल्कुल नहीं करवाना अने तळ्या वगर ज आ लाडू बनावीशुं। तो चलो रेसिपी शुरू करिए। अने रेसिपी पसंद आवे तो विडियोने लाइक अने चेनलने सब्सक्राइब करवानुं ना भूलता। तो गोळ चूरमाना लाडू बनाववा माटे आपणे અહીં 1 कप जेटलो भाखरीनो लोट लेशुं, એટલે કે થોડો જાડો લોટ લેવાનો છે। तैयार रेडीमेड लोट पण तमने करियाणानी दुकाने मळी जशे। त्यारबाद 1/4 कप जेटलो झीणो रवो एड करवानो छे। अने हवे मोण माटे અહીં मैं गरम घी है ए 3 टेबलस्पून जेटलुं लीधुं छे। तमे तेलनो उपयोग करी शको, पण मैं अत्यारे घीनो उपयोग कर्यो छे। हवे आ बधी वस्तुने सारी रीते मिक्स करी देशुं। तो मोण छे एकदम मुठ्ठी पड़तुं छे थयुं छे, तमे जुओ तो मुठ्ठी आवी रीते पड़े छे, एनो मतलब मोण परफेक्ट छे। हवे आपणे અહીં अर्धो कप जेटलुं मैं गरम पाणी लीधुं छे। तमे दूध छे एनाथी पण लोट बांधी शको, पण दूधथी लोट जे बांधो छो ए वधारे दिवस सुधी लाडवा छे ए રહેતા નથી। જો તમારે વધારે દિવસ સુધી લાડવા રાખવા હોય તો પાણીથી લોટ બાંધવાનો। તો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે અને એકદમ કઠણ લોટ બાંધવાનો। તો 1/4 કપ જેટલા પાણીની જરૂર પડી છે। હવે આપણે આ લોટમાંથી 2 ભાખરી વણી લેશું। તો આવી રીતે મેં 2 ભાગ કરી લીધા છે। હવે આપણે અહીં પાટલી વેલણથી ભાખરી છે થોડી જાડી એવી વણી લેવાની છે। तो तमे જ્યારે भाखरी वणशो तो थोड़ी किनारी छे फाटी जशे, कारण के मोणनुं प्रमाण वधारे छे अने लोट कठण बांध्यो छे एटला माटे। पण અહીં कोई शेप न आवे तो चाले, कारण के आपणे आ भाखरी छे एने शेक्या बाद एकदम क्रश ज करवानी छे। तो भाखरी वणाईने तैयार थई गई छे। हवे आपणे आ ज रीते बीजी भाखरी पण वणी लेशुं अने आ भाखरी छे एने आपणे शेकी लईए। तो અહીં मैं माटीनी तावड़ी छे पहेलेथी ज गरम करी दीधी हती मीडियम गैसनी फ्लेम पर। हवे लो गैसनी फ्लेम पर आपणे आ भाखरीने शेकवानी छे। तो एक साइड शेकाई जाए एटले आपणे पलटावी लेशुं ने बीजी साइड पण આવી રીતે શેકી લેશું। एकदम ब्राउन कलर जेवुं नहीं करवानुं, लाइट ब्राउन कलर आवे एवी रीते बंने साइड भाखरी छे शेकी लेवानी छे। अने અહીં मोण वधारे पड़तुं होवाथी घणी वखत तावडीमां ज भाखरी शेकाशे एटले આવી રીતે તૂટી જશે, तो एनो कोई वांधो नथी। આવી રીતે ભાખરી છે શેકાઈ જાય એટલે આપણે એક મોટા વાસણમાં લઈ લેશું અને બીજી ભાખરીને પણ આવી જ રીતે શેકી લેવાની છે। આગળ પડતું મોણ નાખવાથી ભાખરી એકદમ ક્રિસ્પી બને છે। તો તમે જોઈ શકો છો પેલી ભાખરી આવી રીતે બની ગઈ, તો મેં એને આવી રીતે મોટા કટકા કરી લીધા છે જેનાથી એ તરત ઠંડી થઈ જાય। અને બીજી ભાખરી પણ મેં બનાવી લીધી છે, જેને આપણે આવી રીતે મોટા કટકા કરી લેશું જેનાથી એ પણ તરત જ ઠંડી થઈ જાય। તો 10 થી 15 મિનિટ પછી એકદમ ઠંડી થઈ જાય એટલે આપણે એનો ભૂકો કરવાનો છે। તો મિક્સર જારમાં ભૂકો કરતાં પહેલાં હાથેથી જ આવી રીતે રફલી ભૂકો કરવાનો, જેનાથી મિક્સર જારમાં સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જાય। તો તૈયાર થઈ ગયું છે। હવે આપણે એક મિક્સર જાર લેશું, જેમાં આપણે ભાખરીનો જે ભૂકો હાથેથી કર્યો છે એડ કરી દેવાનો છે અને એને ગ્રાઇન્ડ કરી લેશું। તો ગ્રાઇન્ડ થઈને તૈયાર છે, તમે જોઈ શકો છો। હવે આપણે એને એક મોટા વાસણમાં લઈ લેશું અને ત્યારબાદ હવે આપણે આ લાડવાના મિક્સરમાં મીઠાશ ઉમેરવાની છે। તો એની માટે મેં 1/2 કપ જેટલો ગોળ લીધો છે। આ ગોળ કઠણ છે જેને મેં સુધાર્યો છે। તમે જો ઢીલો ગોળ લેતા હોય તો આમનો જ ઉમેરી દેવો અને એને ભાખરીના ભૂકાની સાથે સરસ રીતે મિક્સ કરવાનું છે। એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ જ ઘી ઉમેરવાનું। તો આપણી પાસે ગોળ મિક્સ થઈને તૈયાર થઈ ગયો છે। હવે ઘીનું માપ જોઈ લઈએ। તો મેં અહીં 1/2 કપ જેટલું ઘી લીધું છે અને આ ઘીને આપણે ગરમ કરવાનું છે। તો અહીં એક વાસણ લઈ લેશું, જેમાં ઘી રાખી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ ઘીને ગરમ કરવાનું છે। તો હવે આ ઘીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરી લઈએ અને ઘી ગરમ થાય એટલે આપણે થોડું જે ચૂરમું તૈયાર કર્યું છે નાખીશું અને તરત ઉપર આવે એનો મતલબ ઘી પરફેક્ટ ગરમ છે। તો ઘી છે ગરમ થઈ ગયું છે, ગેસ બંધ કરી દઈએ અને આ જ ગરમ ઘીમાં આપણે 1/4 કપ જેટલા કાજુ બદામના ટુકડા અને 1 ટેબલસ્પૂન જેટલા કિસમિસ ઉમેરી દઈશું। આવી રીતે ગરમ ઘીમાં ઉમેરવાથી થોડા ક્રિસ્પી બની જશે અને હવે આપણે એને આ લાડવાના મિશ્રણમાં નાખી દઈશું। અને તમે જોઈ શકો છો એકદમ સરસ જાળી પડી છે। તો પરફેક્ટ આ ઘી ગરમ થયું છે। હવે 1 ટેબલસ્પૂન જેટલું સૂકા ટોપરાનું છીણ ઉમેરી દેશું અને જો તમે પસંદ કરતા હો ત્યારે જાયફળ એલચીનો પાવડર પણ આમાં ઉમેરી શકો। મેં આજે ઉમેર્યો નથી। હવે બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે, તો આપણે હવે લાડવા વાળી લઈએ। તો અહીં થોડું હું મિશ્રણ આવી રીતે હાથમાં લઈ અને જેવી રીતે આપણે લાડવા બનાવીએ છીએ એવી રીતે લાડવા બનાવી લેવાના। તો આપણો આ પહેલો લાડવો તૈયાર થઈ ગયો છે। આ જ રીતથી હું બીજા બધા લાડવા બનાવી લઈશ। પતિને ધરવાના લાડવામાં ખસખસ ઉપયોગમાં નથી લેવાતું, એટલા માટે ઉપયોગ નથી કર્યો। આશા રાખું રેસીપી ગમી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય।